નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ કરિયર જીકે લેક્ચર સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત બજેટ 2020-21ની અંદર મિત્રો આદિજાતિ વિકાસ માટે જે ગુજરાત સરકારે ફાળવેલું જે બજેટ છે એમના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. આ સાથે સાથે એમની સાથે સંકળાયેલી કેટલીક યોજનાઓ વિશેની પણ માહિતી આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ, જેમાં ખાસ કરીને વિદ્યા સહાય યોજના, સમરસ છાત્રાલયોની યોજના, મફત તબીબી સહાય યોજના, બિરસા મુંડા આદિવાસી યુનિવર્સિટી, માનવ ગરિમા યોજના, વાડી પ્રોજેક્ટ, તો આ બધી યોજનાઓ વિશેની માહિતી સાથે સાથે આપણે વિડીયો લેક્ચરમાં મેળવીશું. આદિજાતિ વિકાસ યોજના, તો આદિજાતિ વિકાસ વિભાગ માટે કુલ રૂપિયા 2675 કરોડની આ બજેટની અંદર જોગવાઈ કરવામાં આવેલી છે. 765 જેટલી આશ્રમ શાળાઓ, આદર્શ નિવાસી શાળાઓ અને એકલવ્ય શાળાઓના અંદાજિત 1,35,000 જેટલા વિદ્યાર્થીઓને રહેવા, જમવા અને અભ્યાસની સુવિધાઓ પૂરી પાડવા માટે કુલ રૂપિયા 374 કરોડની 2020-21ના બજેટમાં જોગવાઈ કરેલી છે. 2,00,000 વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિનો લાભ મળી રહે એ માટે કુલ રૂપિયા 379 કરોડની જોગવાઈ કરેલી છે. અનુદાનિત છાત્રાલય તથા આશ્રમ શાળાઓમાં છાત્રદીઠ માસિક રૂપિયા 1,500નો જે નિભાવ ગ્રાન્ટ આપવામાં આવતી હતી, જેમાં વધારો કર્યો અને વધારો કરીને હવે કુલ રૂપિયા 2160 માસિક રૂપિયા એટલે કે નિભાવ ગ્રાન્ટ આપવામાં આવશે, કે જે પહેલાં 1,500 આપવામાં આવતી હતી એની બદલે હવે 2160 આપવામાં આવશે, કે જેના માટે કુલ રૂપિયા 337 કરોડની જોગવાઈ કરેલી છે. અનુસૂચિત જનજાતિના છાત્રાલયમાં રહેતા જે વિદ્યાર્થીઓ છે એને ભોજન બિલ પેટે પહેલાં માસિક રૂપિયા 1,200ની સહાય આપવામાં આવતી હતી, કે જેમાં વધારો કરીને હવે કુલ રૂપિયા 1,500ની માસિક સહાય આપવામાં આવે છે, કે જેમના માટે એમણે 30 કરોડની જોગવાઈ કરેલી છે. PSSCના કુલ 1,500,000 જેટલા છાત્રો વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિનો લાભ પૂરો મળી રહે એ માટે કુલ રૂપિયા 143 કરોડની જોગવાઈ કરેલી છે. 1,046 સરકારી કુમાર કન્યા છાત્રાલયો અને ગ્રાન્ટ ઇન એડ છાત્રાલયના કુલ 64,037 વિદ્યાર્થીઓને રહેવા અને જમવાની સુવિધા મળી રહે એ માટે કુલ રૂપિયા 103 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. ધોરણ 1-8માં અભ્યાસ કરતા આશરે 1,200,000 વિદ્યાર્થીઓને ગણવેશ, યુનિફોર્મ સહાય મળી રહે એ માટે કુલ રૂપિયા 75 કરોડની જોગવાઈ કરેલી છે. આદિજાતિ વિસ્તારમાં ટ્રસ્ટ સંચાલિત જે આશ્રમ શાળાઓ છે એ આશ્રમ શાળાઓના મકાનના મરામત માટે કુલ સહાય 50 કરોડની આપવામાં આવી છે, એટલે કે કુલ 50 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. સરકારી કુમાર છાત્રાલય અમદાવાદ, સુરત, વલસાડ, મહુવા, છોટાઉદેપુર, ડભોઈ અને ધરમપુર, આ સિવાય સરકારી કન્યા છાત્રાલય કે જે સુરત, માંડવી, ધરમપુર, વડોદરા, વાંકલ તો વગેરેના મકાનોના બાંધકામ અને મરામત માટે કુલ રૂપિયા 41 કરોડની જોગવાઈ 2020-21ના બજેટમાં કરવામાં આવેલી છે. 89 આશ્રમ શાળાઓ અને ઉત્તર બુનિયાદી શાળાઓમાં ધોરણ 9, 10, 11, 12 એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના વર્ગોના ક્રમિક વિકાસ માટે કુલ રૂપિયા 9 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. કડાણા, નિજર, સોનગઢ, બોડેલી, ગરબાડા, વિજયનગર માટે વિજયનગર ખાતે કુમારો માટે તેમજ કડાણા, ભીલાડ, મોડાસા, માણેકપુર ખાતે કન્યાઓ માટે નવા સરકારી છાત્રાલય શરૂ કરવા માટે કુલ રૂપિયા 3 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. ધોરણ 9માં અભ્યાસ કરતી અંદાજે 50,000 વિદ્યાર્થિનીઓને વિદ્યા સહાય યોજના હેઠળ સાયકલ આપવા માટે કુલ રૂપિયા 19 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. તો મિત્રો, આ વિદ્યા સહાય યોજનાનો ઉદ્દેશ શું છે? તો આ વિદ્યા સહાય યોજનાનો ઉદ્દેશ વિદ્યાર્થીનીઓએ ધોરણ 8 પછી પણ શાળાકીય શિક્ષણ ચાલુ રાખી શકે, તેમજ શાળા છે એ સામાન્ય રીતે પોતાના જે રહેઠાણ છે એ રહેઠાણના સ્થળથી થોડાક કિલોમીટર દૂર હોય તો પણ એ પોતાનો અભ્યાસ ચાલુ રાખી શકે, એટલે કે એના અભ્યાસ ચાલુ રાખવા માટે એને પ્રોત્સાહિત કરવા માટે આ યોજનાનો આરંભ કરવામાં આવ્યો છે. મિત્રો, આ યોજનાનો પ્રારંભ 1995માં થયો હતો અને જો આ યોજનાનો લાભ મેળવનાર પરિવાર હોય તો આ પરિવારની વાર્ષિક આવક જો ગ્રામીણ વિસ્તારમાં રહેતા હોય તો 27,000 સુધીની વાર્ષિક આવક હોવી જોઈએ, જો શહેરી વિસ્તારમાં રહેતા હોય તો 36,000ની સુધીની વાર્ષિક આવક એની હોવી જોઈએ. આ યોજના હેઠળ મળતો લાભ આપણે જોઈએ તો આદિવાસી વિદ્યાર્થીઓને એટલે કે આદિવાસી વિદ્યાર્થીની
ઓને વિનામૂલ્યે સાયકલ આપવામાં આવે છે કે જેથી કરીને એ આગળ અભ્યાસ કરી શકે. અદ્યતન સુવિધાવાળા સમરસ છાત્રાલયોની યોજના અંતર્ગત રૂપિયા 20 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે કે જેથી 3750 અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને એમાં લાભ મળશે. તો મિત્રો, સમરસ છાત્રાલય યોજનાનો ઉદ્દેશ શું છે? તો રાજ્યના 6 મહાનગરોમાં SC અને ST અને આ સિવાય અન્ય પછાત વર્ગોના વિદ્યાર્થીઓ માટે નિવાસી સેવાઓ ઉપલબ્ધ કરવા માટે મેગા સમરસ હોસ્ટેલોનું નિર્માણ કરવામાં આવેલું છે. રાજપીપળા મુકામે બિરસા મુંડા આદિવાસી યુનિવર્સિટી માટે કુલ રૂપિયા 20 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. ટેલેન્ટ પૂલ યોજના, એમના અંતર્ગત અંદાજે 1300 જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓને સહાય આપવા માટે કુલ રૂપિયા 11 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. તો આ ટેલેન્ટ પૂલ યોજના શું છે? તો એમનો હેતુ ગુજરાત રાજ્યના અનુસૂચિત જાતિના હોશિયાર વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દી બનાવી પોતાનું જીવનધોરણ ઊંચું લાવી શકે તે માટે તેઓને નામાંકિત આવાસીય વિદ્યાલયોમાં પ્રવેશ મેળવી શિક્ષણની ગુણવત્તા માટે ટેલેન્ટ પૂલ નિર્માણ કરેલું છે. અનુસૂચિત જાતિના ધોરણ 5 અને ધોરણ 10ના પ્રથમ કે બીજા વર્ગમાં પાસ કરી પાસ થયેલ વિદ્યાર્થીઓને પ્રવેશ પરીક્ષા ગોઠવીને તેમાં 60% કે તેથી વધુ ગુણ મેળવીને મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓને પસંદ કરેલી આવાસીય શાળામાં પ્રવેશ આપવાનો હોય છે. એમની સહાય પેટે વાત કરીએ તો ટેલેન્ટ પૂલ યોજના હેઠળ અનુસૂચિત જાતિના 33 જિલ્લા દીઠ ધોરણ 5ના 5 વિદ્યાર્થીઓ અને ધોરણ 10ના 5 વિદ્યાર્થીઓ એટલે રાજ્યના કુલ 33 જિલ્લા 5મા ધોરણના 5 વિદ્યાર્થી, 10મા ધોરણના 5 વિદ્યાર્થી એટલે કુલ 10 વિદ્યાર્થી, 33 જિલ્લા એટલે 330 જેટલા કુલ વિદ્યાર્થી થાય તો આ તેજસ્વી વિદ્યાર્થીઓને સહાય મળી રહે એનો હેતુ છે. વિદ્યાર્થી દીઠ ₹40,000ની સહાય આપવામાં આવે છે, જેમની આવક મર્યાદા પરિવારની 2 લાખ સુધીની હોવી જોઈએ. જો 2 લાખથી 3 લાખ સુધીની આવકવાળા વિદ્યાર્થીઓ હોય એટલે કે એના વાલીની આવક 2થી 3 લાખ સુધીની હોય તો એમને 50% સહાય મળે છે. આગળ વાત કરીએ આપણે TB, કેન્સર, રક્તપિત્ત અને સ્કિલ સેલ એનિમિયા જેવા રોગો માટે મફત તબીબી સહાય યોજના હેઠળ કુલ ₹10 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. તો આ મફત તબીબી સહાય યોજના શું છે? તો આદિજાતિ વસ્તીના લોકો TB, કેન્સર જેવી લાંબી બીમારીમાં તેમની નબળી આર્થિક સ્થિતિને કારણે તેમને સૂચવવામાં આવેલ દવાઓ, ઇન્જેક્શન કે પોષણયુક્ત આહાર છે એ પોતે ખરીદી શકતા નથી. તેથી આ યોજના એમાં અમલમાં મૂકવામાં આવેલી છે, મફત તબીબી સહાય યોજના. એમનો ઉદ્દેશ એ છે કે અનુસૂચિત જનજાતિની આરોગ્ય સંભાળને પ્રોત્સાહન પૂરું પાડવું. આ યોજનાની શરૂઆત મિત્રો 1987માં થઈ હતી, જેમાં લાભાર્થીની આપણે વાત કરીએ તો જેમને લાંબી TB અને કેન્સર જેવી બીમારી છે જેવા અનુસૂચિત જનજાતિના લોકો તથા મહિલાઓ, આ સિવાય જેમને પ્રજનન આરોગ્ય સંભાળની જરૂર છે તેમને અગ્રીમતા આપવામાં આવે છે. એમની પાત્રતાની જો વાત કરીએ તો ગ્રામીણ વિસ્તારમાં રહેતા હોય તો વાર્ષિક કુલ આવક 47,000થી ઓછી હોવી જોઈએ અને શહેરી વિસ્તારમાં રહેતા હોય તો વાર્ષિક કુલ આવક 68,000થી ઓછી હોવી જોઈએ. આ યોજનાનો લાભ કઈ રીતે મળે છે? તો મહિલાઓને એનિમિયા હોય તો એમને દર મહિને ₹150 મળે છે. જટિલ પ્રસૂતિના કિસ્સામાં દર્દીને ₹500 મળે છે. TBના દર્દીને ₹500 મળે છે. કેન્સરના દર્દીને ₹1,000 મળે છે. HIV એડ્સના દર્દીને ₹500 મળે છે. આ સિવાય કુષ્ઠ રોગોના દર્દીને ₹400 દર મહિને મળે છે. ક્યાં સુધી મળે છે? તો જ્યાં સુધી તેઓ સંપૂર્ણ સાજા ન થાય ત્યાં સુધી એમને આ રૂપિયા ચૂકવવામાં આવે છે. હળપતિઓ અને આદિમ જૂથને 6 પાયાની સુવિધા પૂરી પાડવા તથા CCD પ્રોજેક્ટ હેઠળ ₹63 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. માનવ ગરિમા યોજના હેઠળ અંદાજે 12,000 જેટલા લાભાર્થીઓને સ્વરોજગારનો લાભ આપવા માટે કુલ ₹15 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. તો આ માનવ ગરિમા યોજનાની આપણે વાત કરીએ તો અનુસૂચિત જાતિના વ્યક્તિઓને સ્વરોજગારી માટે ₹4,000ની મર્યાદામાં ટૂલ કિટ્સ સહાયરૂપે આપવાની યોજના અમલમાં છે, જેમાં ગરીબી રેખા હેઠળ જીવતા વ્યક્તિઓને લાભ આપવામાં આવે છે. રાજ્યના પૂર્વ તટીય વિસ્તારના તેમજ અન્ય રાજ્યો સાથે સંકળાયેલ આદિવાસી ગામોના લોકોને પાયાની સુવિધા પૂરી પાડવા માટે કુલ ₹60 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. આદિજાતિ ખેડૂતોની આવકમાં વધારો થાય તેમજ એમનું જીવનધોરણ ઊંચું આવે તે માટે દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારમાં વાડી પ્રોજેક્ટ, હવે વાડી પ્રોજેક્ટ તો આપણે કહી દીધું છે, વાડી પ્રોજેક્ટ અંતર્ગત ફળાવ ઝાડના રોપાઓ અને ખાતર પૂરું પાડવામાં આવે છે.
હવે આદિવાસીના તમામ જિલ્લાઓમાં આ સફળ યોજનાનો વ્યાપ વધારવા માટે કુલ રૂપિયા 11 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. આદિજાતિ લોકોને બેંક મારફતે સ્વરોજગાર યોજના હેઠળ ધંધા રોજગારના હેતુ માટે લીધેલ લોન ઉપર 6% દરે વ્યાજ સહાય આપવા માટે કુલ રૂપિયા 2 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. આદિજાતિ લાભાર્થીઓને મધમાખી ઉછેર એટલે કે એપિયરી માટે પ્રોત્સાહન આપવા માટે મધ કલેક્શન અને પ્રોસેસિંગ સેન્ટરની સ્થાપના માટે કુલ રૂપિયા 1 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. મિત્રો, હજી બજેટ વિશેની વધુ માહિતી આપણે આવનારા વિડીયો લેક્ચરમાં મેળવીશું. જય હિન્દ, જય ભારત.